હેલો મિત્રો, સિંક્રોનસ મોટરનો પાર્ટ 3 શરૂ કરીએ, એટલે કે MCQ નંબર 51 થી 75 સુધી. ઓકે, ક્વેશ્ચન નંબર 1 સૌથી ઇઝી છે. શું કહે છે કે એક ઇલેક્ટ્રિકલ મશીન છે, એનું ટેમ્પરેચર જે હોય, ઓપરેટિંગ ટેમ્પરેચર હોય, એને મારે લિમિટ કરવાનું છે. તો નીચેનામાંથી કઈ વસ્તુ પ્રોપર હોવી જોઈએ? તો નોર્મલી આપણને ખબર છે કે ટેમ્પરેચરનો વધારો કે ઘટાડો શેના કારણે થાય? તો કરંટના વધારા કે ઘટાડા સાથે વાઇન્ડિંગનું ટેમ્પરેચર વધતું કે ઘટતું હોય છે. એટલે મેઇનલી શું પ્રોપર હોવું જોઈએ? એક જ વસ્તુ, એને કહેવાય કરંટ રેટિંગ. એટલે કે કરંટ વધે તો વાઇન્ડિંગનું ટેમ્પરેચર પણ વધશે. તો ટેમ્પરેચર લિમિટ કરવાનું છે, યસ કરવાનું છે, તો કરંટ રેટિંગને પ્રોપર રાખવું પડશે. ક્વેશ્ચન નંબર 52, સ્લીપરિંગ જે હશે એ શું કેરી કરશે? સિંક્રોનસ મોટરની જે સ્લીપરિંગ હશે, એટલે કે SS સિંક્રોનસ મોટર સ્લીપરિંગ, તો DC. સિંક્રોનસ મોટર સ્લીપરિંગ તો DC. તો યાદ રાખી લઈશું સ્લીપરિંગ શું કેરી કરે? તો યાદ રાખીશું આપણે DC કરંટ, એટલે કે સોરી ડાયરેક્ટ કરંટ, નોટ DC, ડાયરેક્ટ કરંટ. ઓકે, ક્વેશ્ચન નંબર 53, એક સિંક્રોનસ મોટર છે, એ શું કહે છે કે માની લો કે એની એર ગેપ આપણે વધારે રાખીએ છીએ. સિંક્રોનસ મોટર છે, એની એર ગેપ વધારે રાખીએ છીએ, તો શું થાય? તો આવશે બધા સાચા જવાબ છે. નંબર 1 વાંચીએ પેલું એ. તો શું કીધું કે સ્ટેબિલિટી લિમિટ હોય એની વધી જાય. નંબર 1 તમે એર ગેપ વધારે રાખો છો તો સ્ટેબિલિટી લિમિટ વધશે. નંબર 2 એનું રેગ્યુલેશન ઘટશે. અને નંબર 3 એનો જે સિંક્રોનાઇઝિંગ પાવર હશે એ લેસ સેન્સિટિવ ટુ લોડ વેરિએશન, એટલે લોડમાં વધારો ઘટાડો થાય તો પણ એના સિંક્રોનાઇઝિંગ પાવરમાં વધારો ઘટાડો એટલો બધો થશે નહીં, બરાબર. હાયર સિંક્રોનાઇઝિંગ પાવર વિચ મિક્સ, એટલે કે સિંક્રોનાઇઝિંગ પાવરની કિંમત કેવી થઈ જશે? એટલી બધી વધી જશે કે લોડના વેરિએશન સાથે એ બદલાશે નહીં. તો આની 3 વસ્તુ યાદ રાખીશું. એર ગેપ વધે તો સ્ટેબિલિટી વધશે, રેગ્યુલેશન ઘટશે, સિંક્રોનાઇઝિંગ પાવર વધશે અને લોડના વેરિએશન અંગત સેન્સિટિવ નહીં હોય, એટલે કે એટલું બધું બદલાશે નહીં. ક્વેશ્ચન નંબર 54, આર્મેચર કરંટની વેલ્યુ હાયર વેલ્યુ હોય છે શેના માટે? આર્મેચર કરંટની વેલ્યુ, એટલે કે IA જે કહીએ આપણે, આર્મેચર કરંટ IA જે કહીએ, એની વેલ્યુ વધારે હોય છે. કઈ કન્ડિશનમાં? તો એની વેલ્યુ બંને કન્ડિશનમાં વધારે હોઈ શકે છે. લો એક્સાઇટેશન કાં તો હાઈ એક્સાઇટેશન, ગમે તે હોય, આર્મેચર કરંટની વેલ્યુ વધારે હોઈ શકે છે. ક્વેશ્ચન નંબર 55, એક સિંક્રોનસ મોટર છે, એ કોઈ ફિક્સ એક્સાઇટેશન ઉપર વર્ક કરી રહ્યું છે, એટલે કે ચાલી રહ્યું છે, રાઈટ. હવે શું કીધું કે લોડને આપણે વધારીએ. એ શું કીધું કે એક સિંક્રોનસ મોટર છે, એટલે કે એક્સાઇટેશન એટલે કે ફાઈ, એ નોર્મલ કન્ડિશનમાં ચાલી રહ્યું છે. હવે આપણે જે લોડ હતો એને શું કર્યું? આપણે 3 ગણો વધારી દીધો. લોડને 3 ગણો વધારો તો ટોર્કનો જે એંગલ હશે, ટોર્કનો એંગલ એટલે ડેલ જે હશે, એની વેલ્યુ કેટલી થશે? તો યાદ રાખી લઈએ, એ ડાયરેક્ટલી પ્રપોઝનલ ના હોય, સ્ક્વેરના ડાયરેક્ટલી પ્રપોઝનલમાં હોય. તો લોડ તમે કેટલા ગણો વધારો? 3 ગણો. તો ટોર્ક એંગલ કેટલો થઈ જશે? 9 ગણો. લોડ તમે 3 ગણો વધારો છો તો અહીંયા જે ટોર્કનો એંગલ હશે એ 9 ગણો વધી જશે. ઓકે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. આજે ટોર્ક એંગલની ડેફિનેશન આપેલી છે. અહીંયા સિંગલ નથી પણ અહીંયા એંગલ છે. ઓકે, એંગલ બિટવીન, એંગલ ANGLE. ઓકે, એંગલ બિટવીન રોટેટિંગ સ્ટેટર ફ્લક્સ એન્ડ રોટર પોલ્સ, એટલે કે રોટેટિંગ સ્ટેટર ફ્લક્સ અને રોટરના જે પોલ હોય છે એ પોલ, બરાબર. રોટેટિંગ સ્ટેટર ફ્લક્સ અને પોલ વચ્ચે જે હોય છે ઇઝ કોલ્ડ ખાલી જગ્યા એંગલ. તો એ એંગલને શું કહીશું આપણે? તો એને આપણે કહીશું ટોર્ક એંગલ, TORQUE. તો યાદ રાખી લઈશું, એંગલ બિટવીન ધ રોટેટિંગ સ્ટેટર ફ્લક્સ એન્ડ રોટર પોલ્સ ઇઝ કોલ્ડ એઝ ખાલી જગ્યા. તો એને કહી દઈશું ટોર્ક એંગલ, બરાબર. એંગલ બિટવીન વોટ? તો એક ફ્લક્સ અને બીજું પોલ. ફ્લક્સ પણ કયું? તો સ્ટેટરના કારણે જે રોટેટિંગ ફ્લક્સ થાય એ રહ્યું, અને જે રોટરમાં જે પોલ્સ છે એ રહ્યું. એટલે ફ્લક્સ કોનું? સ્ટેટરનું. પોલ કોના? રોટરના. એની વચ્ચે જે એંગલ હોય એને કહીશું આપણે ટોર્ક એંગલ. ચલો આપણે થોડુંક ફરીથી રિવિઝન કરીએ. માની લો કે હું લોડમાં 3 ગણો વધારો કરેલું છું. શેમાં? લોડમાં મેં 3 ગણો વધારો કર્યો, તો ટોર્કમાં કેટલો વધારો થશે? લખો, કોમેન્ટમાં લખીને જણાવો. ક્વેશ્ચન નંબર 57, વિચ ઓફ ધ ફોલોઈંગ મેથડ ઇઝ યુઝડ ટુ સ્ટાર્ટ અ સિંક્રોનસ મોટર? નીચેનામાંથી કઈ મોટર, આપણે સિંક્રોનસ મોટર ચાલુ કરવા માટે નીચેનામાંથી કઈ મેથડ ઉપયોગ કરીશું? તો ઓલવેઝ યાદ રાખી લઈએ, સ્ટાર ડેલ્ટા રાઈટ. પરંતુ જે વાઇન્ડિંગ હશે એ ડેમ્પર વાઇન્ડિંગ એની કન્જેક્શનમાં કનેક્ટ કરેલું હશે, એટલે કે ડેમ્પર વાઇન્ડિંગ કનેક્ટ કરેલું હશે અને પછી કંઈક સ્ટાર ડેલ્ટા સ્ટાર્ટર મારેલું હશે. ઓકે, આ રીતે કંઈક હશે. તો એ યાદ રાખીએ કે ડેમ્પર વાઇન્ડિંગ ઇન કન્જેક્શન વિથ ધ સ્ટાર ડેલ્ટા સ્ટાર્ટર. ક્વેશ્ચન નંબર 58, when the rotor speed becomes more than the synchronous speed, એટલે માની લો કે જે રોટર ફરી રહ્યું છે સિંક્રોનસ સ્પીડ કરતાં વધી જાય છે ડ્યુરિંગ ધ હન્ટિંગ કન્ડિશન. તો ડેમ્પર બાર આપણે કનેક્ટ કરેલો હોય તો ડેમ્પર બાર શું કરે કે સિંક્રોનસ મશીનને સિંક્રોનસ સ્પીડમાં રાખે, એટલે કે રોટર અને સ્ટેટરમાં શું કરે કે બે સ્પીડ ત્યાં બંનેની એક સરખી રાખે, જાળવી રાખે. તો એના માટે એ શું ડેવલપ કરશે?
તો એ શું ડેવલપ કરશે? તો એ ડેવલપ કરશે ઇન્ડક્શન જનરેટર ટોર્ક. તો યાદ રાખીશું ડેમ્પર બારનું કામ શું છે? તો ઇન્ડક્શન જનરેટર ટોર્ક જનરેટ કરવાનું કામ કોનું છે? ડેમ્પર બારનું. બટ કઈ કન્ડિશનમાં? તો યાદ રાખીશું ડ્યુરિંગ ધ હન્ટિંગ કન્ડિશન. ઇન્ડક્શન જનરેશન ટોર્ક. ક્વેશ્ચન નંબર 59 શું કહે છે કે ઇમ્પોર્ટન્ટ એડવાન્ટેજ ઓફ સિંક્રોનસ મોટર ઓવર વાઉન્ડ રોટર ઇન્ડક્શન મોટર. એટલે એક વાઉન્ડ રોટર એટલે જ સ્લિપ રિંગ ઇન્ડક્શન મોટર, રાઈટ. એક સિંક્રોનસ મોટર છે અને એક ઇન્ડક્શન મોટર પડી છે, એટલે કે સ્લિપ રિંગ ઇન્ડક્શન મોટર પડી છે. તો બંનેમાં સિંક્રોનસ મોટરનો એડવાન્ટેજ શું છે? તો આપણને ખ્યાલ છે કે સિંક્રોનસ મોટર આપણે કેમ વાપરીએ? તમારે જે પાવર ફેક્ટર જોઈતું હોય ને એ મેળવી શકાય, એટલે કે પાવર ફેક્ટર મે બી વેરીડ એટ વિલ. તો એ યાદ રાખીશું, એ એનો સિંક્રોનસ મોટરનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એડવાન્ટેજ છે. ક્વેશ્ચન નંબર 60 અહીંયા આપણે જોઈએ તો અહીંયા શું કહે છે કે એક મિકેનિકલ ડિસ્પ્લેસમેન્ટ ઓફ રોટર વિથ રિસ્પેક્ટ ટુ સ્ટેટર, એટલે કે જે મિકેનિકલ ડિસ્પ્લેસમેન્ટ હોય છે રોટરનું કોની સરખામણીમાં? સ્ટેટરની સરખામણીમાં. કઈ મોટરમાં કીધું? તો પોલીફેઝ મલ્ટીપોલર સિંક્રોનસ મોટર, એટલે કે પોલીફેઝ એટલે થ્રી ફેઝ એક ઘણી બધી પોલવાળી સિંક્રોનસ મોટર રનિંગ એટ ફૂલ લોડ ઇઝ ઓફ ઓર્ડર ઓફ ખાલી જગ્યા. એટલે ખાલી એરિયો એમ કહે છે કે 3 ફેઝ સિંક્રોનસ મોટર છે, ફૂલ લોડ ઉપર વર્કઆઉટ કરે છે, એટલે કે ચાલી રહી છે. તો રોટર અને સ્ટેટર વચ્ચે મિકેનિકલ ડિસ્પ્લેસમેન્ટ કેટલું હશે? તો યાદ રાખી લઈએ 5 ડિગ્રીનું મિકેનિકલ ડિસ્પ્લેસમેન્ટ હશે જ્યારે સિંક્રોનસ મોટર એ ફૂલ લોડ ઉપર વર્કઆઉટ કરી રહી હોય, વર્કિંગ કન્ડિશનમાં હોય ત્યારે. ક્વેશ્ચન નંબર 61 પાવર ફેક્ટર ઓફ સિંક્રોનસ મોટર ઇઝ યુનિટી વેન ખાલી જગ્યા. પાવર ફેક્ટર સિંક્રોનસ મોટરનું યુનિટી ક્યારે થાય? તો જ્યારે આર્મેચર કરંટની વેલ્યુ સૌથી ઓછી થાય. તો યાદ રાખીશું પાવર ફેક્ટર ઇન્વર્સલી પ્રપોઝનલ ટુ IA, 1/IA. તો યાદ રાખી લઈશું પાવર ફેક્ટરની વેલ્યુ યુનિટી એટલે કે મેક્સિમમ 1 ક્યારે થશે? તો જ્યારે આર્મેચર કરંટની વેલ્યુ મિનિમમ હશે ત્યારે. ઓકે, ક્વેશ્ચન નંબર 62 ડીસી એક્સાઇટેશનમાં ચેન્જીસ કરીએ તો નીચેનામાંથી કઈ વસ્તુ બદલાય? હું ડીસી એક્સાઇટેશન ચેન્જ કરું છું, એટલે કે જે રોટરમાં આપણે ડીસી એક્સાઇટેશન આપીને ચાલુ કરીએ છીએ, તો ડીસી એક્સાઇટેશન હું ચેન્જ કરું તો એનો પાવર ફેક્ટર મોટરનો આખો બદલાઈ જાય. તો પાવર ફેક્ટર ઓફ ધ પાવર ડ્રોન બાય ધ મોટર એ આખો ચેન્જ થઈ જશે. ક્વેશ્ચન નંબર 63 વાઇલ સ્ટાર્ટિંગ સિંક્રોનસ મોટર બાય ઇન્ડક્શન મોટર એક્શન ફિલ્ડ વાઇન્ડિંગ ઇઝ યુઝ્યુઅલી ખાલી જગ્યા. એટલે માની લો કે ઇન્ડક્શન મોટરને આપણે જે રીતે ચાલુ કરીએ છીએ એટલે એને એ રીતે જો ચાલુ કરવામાં આવે ઇન્ડક્શન મોટરની મદદથી એને જો સિંક્રોનસ મોટરને ચાલુ કરવામાં આવે તો ફિલ્ડ વાઇન્ડિંગને કઈ કન્ડિશનમાં રાખવામાં આવે? તો ઓલવેઝ યાદ રાખી લઈએ ફિલ્ડ વાઇન્ડિંગને શોર્ટ સર્કિટ કરવામાં આવે બટ વિથ ધ યુઝ ઓફ લો રેઝિસ્ટન્સ. તો યાદ રાખીશું શોર્ટ સર્કિટેડ કરવામાં આવશે જ્યારે સિંક્રોનસ મોટરને ઇન્ડક્શન મોટર એક્શનથી ચાલુ કરવામાં આવે ત્યારે જે એનું ફિલ્ડ વાઇન્ડિંગ હશે એને શોર્ટ સર્કિટ કરવામાં આવશે બાય ધ લો રેઝિસ્ટન્સ. ક્વેશ્ચન નંબર 64 ઇલેક્ટ્રિક ક્લોકમાં કઈ મોટર વપરાશે? તો યાદ રાખીએ સિંક્રોનસ મોટર જે છે, પણ કઈ સિંક્રોનસ? તો એસી સિંક્રોનસ મોટર, એટલે કે એની સ્પીડ કેવી હોય? કોન્સ્ટન્ટ હોય. જે આપણે જોઈએ ઘડિયાળ હોય સેકન્ડ પ્રમાણે જ કાંટો ચાલે, એવું ના હોય કે પહેલાં 10 સેકન્ડ પહેલાં ચાલી લે પછી 10 સેકન્ડ રાહ જોવાનું પાછો ચાલે, એવું ના હોય, બરાબર. એ કોન્સ્ટન્ટ સ્પીડ ઉપર વર્ક કરશે. તો યાદ રાખીશું એસી સિંક્રોનસ મોટર. ક્વેશ્ચન નંબર 65 ઇફ એન synchronous motor driving mechanical load and drawing current at lagging power factor from constant voltage supply its field excitation is increased then its power factor will be ખાલી જગ્યા. ઓલવેઝ આપણે જોઈએ તો એક આપણે વાત કરી હતી હમણાં કે પાવર ફેક્ટર વધે તો શું ઘટશે? તો એક આર્મેચર કરંટ ઘટે, રાઈટ. એક ઇક્વેશન આપણે જોઈએ તો ટોર્ક પ્રપોઝનલ ટુ phi ઇન્ટુ IA, આ પ્રપોઝનાલિટી હોય, અને બીજું હોય કે ટોર્ક પ્રપોઝનલ ટુ 1/n, આ શું હોય? સ્પીડ માટે હોય. તો અહીંયા મારે કેવું હોય કે phi અને IA કેવું હોય? તો phi અને IA માં કેવું હોય? ઇન્વર્સલી પ્રપોઝનલ થાય, એટલે કે IA વધે તો phi ઘટે, phi વધે તો IA ઘટે, એવું થશે. અહીંયા આપણને શું કહ્યું છે કે પાવર ફેક્ટર, તો પાવર ફેક્ટરમાં પણ એ જ કન્ડિશન છે. આપણે હમણાં જોયું કે પાવર ફેક્ટર ઇઝ ઇન્વર્સલી પ્રપોઝનલ ટુ IA, આવું જોયું. તો IA ની જગ્યાએ હું શું લખી શકું? સીધું phi પણ લખી શકાય મારે, બરાબર. તો એ અહીંયા સીધું યાદ રાખીએ કે પાવર ફેક્ટર હોય ફિલ્ડ એક્સાઇટેશનના ઇન્વર્સલી પ્રપોઝનલમાં હશે. એટલે આપણને શું કીધું? ફિલ્ડનું એક્સાઇટેશન વધે છે તો પાવર ફેક્ટરની વેલ્યુ શું થશે? ઘટશે, એટલે કે ઇન્વર્સલી પ્રપોઝનલ હશે. એટલે છેલ્લી બે લાઈન જ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે કે ફિલ્ડ એક્સાઇટેશન વધ્યું તો પાવર ફેક્ટર શું થશે? તો ફિલ્ડ એક્સાઇટેશન વધ્યું છે તો પાવર ફેક્ટર ઘટશે. ક્વેશ્ચન નંબર 66 આર્મેચર ઓફ અ સિંક્રોનસ મશીન ઇઝ કેપ્ટ ફિક્સ. આર્મેચરને કેમ ફિક્સ રાખવામાં આવે છે? સિંક્રોનસ મોટરમાં આર્મેચર ફિક્સ હોય છે જ્યારે સ્ટેટર હોય છે એ રોટેટિંગ હોય છે. તો આર્મેચરને ફિક્સ રાખવાનું કારણ શું? તો બધા એના કારણો છે. નંબર 1 કહીએ તો જે સ્લિપરિંગની સંખ્યા જોઈએ એ ઓછી થઈ જાય, નંબર 1, એટલે એનો ખર્ચો ઘટે. રિડ્યુસિંગ નંબર ઓફ સ્લિપરિંગ ઓન રોટર,
નંબર 2 કહીએ તો આર્મેચર જે હોય એ લાર્જ પાવર સાથે એસોસિએટેડ હોય એઝ કમ્પેર ટુ ફિલ્ડ સર્કિટ, એટલે કે ત્યાં વધારે પડતો પાવર આર્મેચરમાં હશે વિથ કમ્પેરિઝન ટુ ફિલ્ડ સર્કિટ. એટલે એના કારણે શું થાય કે ઇન્સ્યુલેશન પ્રોવાઈડ કરવું હાઈ વોલ્ટેજમાં ડિફિકલ્ટ પડે. જો આર્મેચરને ફિક્સ ના રાખીએ તો ત્યાં ઇન્સ્યુલેશન કરવું કાઠું પડે, મુશ્કેલ પડે. એના કારણે આપણે શું કરતા હોઈએ છીએ કે આર્મેચરને ઓલવેઝ સિન્ક્રોનસ મશીનમાં ફિક્સ રાખતા હોઈએ છીએ. ક્વેશ્ચન નંબર 67 શું કહે છે કે ઓકે આપણા માટે મેઇન થોડુંક વાંચીએ. એક્સાઇટેશન ઓફ સિન્ક્રોનસ મોટર રનિંગ વિથ કોન્સ્ટન્ટ લોડ ઇઝ ડિક્રીઝડ ફ્રોમ ઇટ્સ નોર્મલ વેલ્યુ ઇગ્નોરિંગ આર્મેચર રિએક્શન ઇટ લીડ્સ ટુ ખાલી જગ્યા. એટલે અહીંયા શું કહે છે કે એક્સાઇટેશન જે છે એ ઘટે છે. એટલે કે જે તમે એક્સાઇટેશન આપો છો એની વેલ્યુ ઘટે છે. હવે આપણે જોઈએ કે એક્સાઇટેશન ઘટે કે વધે તો પાવર ફેક્ટર ઉપર ઇફેક્ટ થાય, એક્ઝેક્ટલી થવાની છે, રાઈટ. એ આપણે બી હાલ જોયું કે એક્સાઇટેશન ઘટે છે તો પાવર ફેક્ટર વધશે અને એક્સાઇટેશન વધશે તો પાવર ફેક્ટર ઘટશે, રાઈટ. તો અહીંયા 4 ઓપ્શનમાં જુઓ તો એક્સાઇટેશન ઘટે છે તો પાવર ફેક્ટર વધવું જોઈએ, રાઈટ. તો કયા ઓપ્શનમાં પાવર ફેક્ટર વધે છે? તો એક જ તમને ઓપ્શન દેખાશે, કયો? સોરી, એક જ ઓપ્શન દેખાશે, ઓપ્શન એ. પાવર ફેક્ટર એંગલમાં વધારો થશે, પાવર ફેક્ટર એંગલમાં વધારો થશે. તો એક્સાઇટેશન ઘટ્યું તો પાવર ફેક્ટર એંગલ પણ વધશે અને આર્મેચર કરંટ પણ વધશે, બરાબર. તો એક્સાઇટેશન ઘટે છે તો આર્મેચર કરંટ વધશે અને બીજું પાવર ફેક્ટર એંગલ પણ વધશે. ક્વેશ્ચન નંબર 68ની વાત કરીએ. શું કહ્યું કે એક 3 ફેઝ સિન્ક્રોનસ મોટર છે ઇઝ સપ્લાઇંગ 0 પાવર ફેક્ટર લેગિંગ લોડ. ઓકે, આપણે 3 ચર્ચાઓ કરી ચૂક્યા છે. આપણે 3 આર્મેચર રિએક્શનની 3 વાતો કરી હતી કે ડીમેગ્નેટાઇઝેશનમાં ક્યારે હોય, ક્રોસ મેગ્નેટાઇઝેશનમાં ક્યારે કહેવાય અને મેગ્નેટાઇઝેશન કન્ડિશનમાં ક્યારે કહેવાય. અહીંયા હવે આપણને જવાબ આપેલો છે અને પ્રશ્ન પૂછ્યું છે એવી વાત કરી. શું પૂછ્યું આપણને કે 0 પાવર ફેક્ટર લેગિંગ લોડ, એટલે પાવર ફેક્ટર તમારો 0, ઓકે, અને લોડ કેવો કહી દો કે લેગિંગ લોડ. તો કઈ કન્ડિશનમાં આ વસ્તુ થશે? તો તમે મને જણાવો. આ વસ્તુ ડીમેગ્નેટાઇઝેશનમાં થાય, ક્રોસ મેગ્નેટાઇઝેશનમાં થાય કે મેગ્નેટાઇઝેશનમાં થાય? કે લેગિંગ લોડ હોય અને પાવર ફેક્ટર 0 હોય, બરાબર. જો ડીમેગ્નેટાઇઝેશનમાં આપણે ભણ્યા હતા કે ફ્લક્સની કિંમત ઘટી જાય, જ્યારે ક્રોસ મેગ્નેટાઇઝેશન હોય તો ફ્લક્સ યુનિટી થઈ જાય, જ્યારે મેગ્નેટાઇઝેશન હોય તો ફ્લક્સમાં એડિશન થાય, એટલે કે વધારો થાય. ઓકે, તો હું આશા રાખું છું કે તમને ફાવશે. ક્વેશ્ચન નંબર 69માં જોઈએ તો સ્ટેબિલિટી ઓફ અ સિન્ક્રોનસ મશીન. સ્ટેબિલિટી એ એક્સાઇટેશન ઉપર આધાર રાખે કે ના રાખે? પહેલો પ્રશ્ન એ. જો રાખે તો સ્ટેબિલિટી વધવાની સાથે એક્સાઇટેશન વધશે? યસ, એક્ઝેક્ટલી રાઈટ. સ્ટેબિલિટી વધે છે તો એનો મતલબ સમજવાનું કે તમારું એક્સાઇટેશન પણ વધે છે. સ્ટેબિલિટી મશીનની વધી તો એક્સાઇટેશન પણ વધશે. ક્વેશ્ચન નંબર 70 શું કહ્યું કે એક સિન્ક્રોનસ મોટર છે નોર્મલ એક્સાઇટેશન ઉપર વર્કઆઉટ કરે છે. હવે લોડમાં વધારો થાય છે. શેમાં વધારો થાય છે? લોડમાં વધારો થયો તો આર્મેચર કરંટ જે હશે એમાં પણ વધારો થશે. કેમ? આપણે જોઈએ કે લોડમાં વધારો થયો તો આર્મેચર કરંટમાં વધારો થાય, પરંતુ કેમ? તો એનું કારણ એક જ છે કે કરંટમાં વધારો થયો, એનો મતલબ કે જે ER હશે ઇન ધ આર્મેચર કરંટ એ વધશે. ઓકે, આર્મેચર કરંટમાં વધારો થયો એટલે કે એની અંદર જે જનરેટ થતો વોલ્ટેજ છે એમાં વધારો થાય છે, એના કારણે એની વેલ્યુ વધશે. એટલે લોડમાં વધારો થયો, આર્મેચર કરંટમાં વધારો થાય છે. કેમ વધારો થાય છે? તો ERની વેલ્યુ વધે છે એના કારણે. ઓકે, ક્વેશ્ચન નંબર 71 જોઈએ. શું કીધું કે એક 3 ફેઝ સિન્ક્રોનસ મોટર છે. માની લો કે એનો એક ફેઝ આપણે શોર્ટ સર્કિટ કરીએ તો મોટર ચાલુ જ નહીં થાય, એક્ઝેક્ટલી, બરાબર. તો મોટર રિફ્યુઝ ટુ સ્ટાર્ટ. ક્વેશ્ચન નંબર 72 શું કહે છે કે કોઈ પણ એક સિન્ક્રોનસ મોટર છે, અનલોડેડ સેલિયન્ટ પોલ છે એની અંદર, કે લોડેડ નથી, અને સડનલી એ ઓપન સર્કિટેડ થઈ જાય છે તો પણ એ મોટર કેવી થઈ જશે? એકદમ સ્ટોપ થઈ જશે. તો એટલી વસ્તુ યાદ રાખીશું. ક્વેશ્ચન નંબર 73 શું કહે છે કે સ્ટેટર અને રોટર ફિલ્ડ રોટેટ્સ સાયમલ્ટેનિયસલી, એટલે એકબીજાની સાથે ચાલે, એટલે તો આપણે એને સિન્ક્રોનસ મોટર કહેતા હોઈએ છીએ, રાઈટ. ક્વેશ્ચન નંબર 74 સિન્ક્રોનસ મોટરની સ્પીડ કેવી હશે? ઓલવેઝ કોન્સ્ટન્ટ હશે, એટલા માટે જ આપણે એને સિન્ક્રોનસ કહીએ છીએ. ક્વેશ્ચન નંબર 75 ઓકે, અહીંયા એક વર્ડ જોઈએ, રોટરી કન્વર્ટર. રોટરી કન્વર્ટર એટલે ઇન શોર્ટ યાદ રાખીશું અલ્ટરનેટર કહેવાય એને. શું કહેવાય? અલ્ટરનેટર. તો અલ્ટરનેટર એટલે બીજું કંઈ નહીં, રોટરી કન્વર્ટર એટલે બીજું કંઈ નહીં, સિન્ક્રોનસ જનરેટર. તો મારે એને નીચેનામાંથી કઈ મશીન તરીકે ઓપરેટ કરી શકાય? તો સિન્ક્રોનસ જનરેટરને સિન્ક્રોનસ મોટર તરીકે ચલાવી શકાય? યસ, ચલાવી શકાય, રાઈટ. તો આટલું યાદ રાખીએ. રોટરી કન્વર્ટર તો સિન્ક્રોનસ મોટર. ઓકે, તો આજના લેક્ચરમાં આટલું રાખીએ. નેક્સ્ટ ટાઈમ આપણે આગળ જોઈશું. ઓકે, થેન્ક યુ વેરી મચ.